ફ્રેન્ડ્સ, હું શિંગાલા મારી યુટ્યુબ ચેનલ માં કુકિંગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મગના દાળની કચોરી બનાવવાની છે. તો આપણે રેસીપીને સ્ટાર્ટ કરીએ. તેના માટે સૌપ્રથમ નાનો કપ ફોતરા વગરની મગની દાળ લેવાની છે. ત્યાર પછી આપણે એક બાઉલમાં જે મગની દાળ લીધેલી છે તે ડૂબી જાય ત્યાં સુધીનું પાણી ભરવાનું છે અને તેમાં આપણે મગની દાળને એડ કરી દેવાની છે. આપણે તેને 3 કલાક સુધી પલળવા દેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણી મગની દાળ 3 કલાક પછી પલળીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી તે મગની દાળને મિક્સર જારમાં એડ કરીને આપણે તેને અધકચરી પીસી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી મગની દાળ અધકચરી પીસાઈને એકદમ તૈયાર થઈ ગઈ છે. પછી આ સ્ટફિંગને ટેસ્ટી બનાવવા માટે મસાલો બનાવવાનો છે. તેના માટે 1/2 ટેબલસ્પૂન હળદર, 1/2 ટેબલસ્પૂન લાલ મરચું, 1/2 ટેબલસ્પૂન ગરમ મસાલો, 1/2 ટેબલસ્પૂન જીરું અને 1/2 ટેબલસ્પૂન કાળા મરીનો ભૂકો અને 1/2 ટેબલસ્પૂન સંચળ એડ કરવાનું છે. મીઠું ઓપ્શનલમાં છે, તમે એડ કરી શકો છો અથવા ન કરો તો પણ ચાલશે. ત્યાર પછી કસૂરી મેથીને તેમાં એડ કરીને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી આપણે ધીમા ગેસ ઉપર એક બાઉલ મૂકી તેમાં 2 પાવડા તેલને એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે 1/2 ટેબલસ્પૂન આખા ધાણા, 1/2 ટેબલસ્પૂન આખું જીરું અને 1/2 ટેબલસ્પૂન વરિયાળીને એડ કરીને તેમાં આપણે આવી રીતના મિક્સ કરી દેવાની છે. ત્યાર પછી તેને 1-2 મિનિટ માટે ચડવા દેવાનું છે. જ્યારે ચડી જાય ત્યાર પછી તેમાં 2 ટેબલસ્પૂન ચણાના લોટને એડ કરવાનો છે. તે ચણાના લોટને તેમાં મિક્સ કરી દેવાનો છે. જ્યારે તે ચણાના લોટનો કલર બદલી જાય ત્યાર પછી આપણે તેમાં જે સ્ટફિંગ ટેસ્ટી બનાવવા માટે મસાલો બનાવેલો છે તે મસાલાને તેમાં એડ કરી દેવાનો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી તે મસાલાને આવી રીતના તેમાં મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી તે ચણાના લોટને આપણે 5 મિનિટ માટે શેકાવા દેવાનો છે. ત્યાર પછી જે આપણે મગની દાળનું સ્ટફિંગ તૈયાર કરેલું છે તેને તેમાં એડ કરી દેવાનું છે. ત્યાર પછી તે સ્ટફિંગને પણ તેમાં આવી રીતના હલાવીને મિક્સ કરી દેવાનું છે. પછી એક નાની વાટકીમાં પાણી લઈ તેમાં થોડીક 1 ચપટી હિંગ નાખીને તેને આવી રીતના હલાવીને તે સ્ટફિંગ તૈયાર કરેલું છે તેમાં એડ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આવી રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર એડ કરવાનું છે અને તેને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી 1 ટેબલસ્પૂન ખાંડ અથવા તો મિશ્રી એડ કરીને તેને પણ આવી રીતના મિક્સ કરી દેવાનું છે. જ્યારે મિક્સ થઈ જાય ત્યાર પછી આવી રીતના આપણે ગોળી વાળવાની છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણી ગોળી તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી એક બાઉલમાં આપણે 250 ગ્રામ મેંદો લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી 1/2 ટેબલસ્પૂન અજમાને એડ કરવાના છે. ત્યાર પછી તેમાં આવી રીતના વચ્ચે ખાડો ગાળીને તેમાં આપણે 2 ટેબલસ્પૂન ઘીને એડ કરવાનું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી તેને આવી રીતના મિક્સ કરી દેવાનું છે. જ્યારે ઘી નાખીને મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી ઉમેરતા જવાનું છે અને તે લોટને આવી રીતના મિક્સ કરતું જવાનું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે આટલો કડક લોટ બાંધવાનો છે, તમે અમારા વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી તેને પાટલા ઉપર લઈને આવી રીતના ખૂબ મસળવાનો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે ખૂબ મસળીએ એટલે આવી રીતના લોટ આપણો એકદમ પોચો થઈ જશે. ત્યાર પછી તેને આપણે લુવા બનાવીને તમે વિડીયોમાં જોઈ શકો છો એવી રીતના આપણે નાની એવી પૂરી બનાવવાની છે. આ પૂરીને આપણે એકદમ પતલી બનાવવાની છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જેમ પતલી થશે તેમ તે આપણે તળશું ત્યારે તે ફૂલશે. ત્યાર પછી આવી રીતના પાટલા પર મૂકીને થોડોક લોટને પોળો કરી દેવાનો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી તેની ઉપર જે ગોળી બનાવેલી છે તે ગોળીને એડ કરવાની છે અને આવી રીતના તે લોટને ભેગો કરી દેવાનો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી ઉપર આવી રીતના લોટને ભેગો કરીને જે લોટ ઉપર ભેગો થાય તે લોટને આપણે લઈ લેવાનો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી જે લુવો બનાવી તેવી રીતના આપણે તેને 2 હાથ વડે આવી રીતના ગોળ બનાવી
બે હાથ વચ્ચે આવી રીતના તેને દબાવી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તે દબાવીને આપણે તેને પાતળું કરતું જવાનું છે. તો તમે આવી રીતના વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના પાતળું કરવાથી જ્યારે આપણે તેને તળવા નાખીશું ત્યારે ફૂલશે. તમે જોઈ શકો છો કે આપણા તે કચોરીના કાચા લુવત એકદમ તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી મેં ધીમા ગેસ ઉપર તેલ મૂકી દીધું છે. તેલ મૂકી દીધા બાદ તેમાં આપણે કચોરીને આવી રીતના એડ કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ગેસને આપણે ફૂલ નથી કરવાનો, ગેસને આપણે ધીમો જ રાખવાનો છે. જ્યારે તેલ આવી જશે ત્યારે જે કચોરી છે તે ફૂલીને ઉપર આવી જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે આપણી બંને કચોરી ફૂલીને ઉપર આવી ગઈ છે. બંને કચોરી ઉપર આવી જાય ત્યાર પછી ચમચી વડે આપણે તેને ફેરવી નાખવાની છે, અથવા તો તેલ લઈને તેમાં જે તેલ લીધેલ છે તેને તેની ઉપર નાખી શકો છો. વિડીયોમાં જોઈ શકો છો કે આપણી કચોરી થોડીક બ્રાઉન થઈ ગઈ છે. ત્યાર પછી એક પ્લેટમાં તેને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે આપણી કચોરી એકદમ તળાઈને તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી તેની વચ્ચે આવી રીતના કાણા પાડીને આમચૂરની ચટણીને એડ કરવાની છે બંનેમાં, અને ત્યાર પછી ધાણા, આદુ અને મરચાંની ચટણી છે તેને તેમાં એડ કરી દેવાની છે. ચટણી એડ કર્યા પછી તેની ઉપર આવી રીતના સેવ નાખીને પણ તમે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી કચોરી એકદમ તૈયાર થઈ ગઈ છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને શેર કરો, અને આવી જ નવી રેસીપી બનાવવા માટે અમારી મા કુકિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો.